હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ફરાળી નારિયેળની ચટણી। આ ચટણીને તમે ફરાળી પૂરી, ફરાળી હાંડવો, ફરાળી પૂડા, ફરાળી વડા કે પછી બીજી કોઈ પણ ફરાળી રેસિપી જેમ કે ફરાળી ઢોકળા, ફરાળી અપ્પમ, ફરાળી ઢોસા, ફરાળી ઉત્તપમ કે મેદુવડા કોઈની પણ સાથે ખાઈ શકો છો। આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે। ફક્ત 5 જ મિનિટમાં આ ચટણી બનીને તૈયાર થઈ જાય છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે એક મોટા મિક્સર જારની અંદર 1.5 કપ જેટલું નાના ટુકડામાં સમારેલું તાજું નાળિયેર ઉમેરી દઈશું। ગ્રામમાં જોશો તો આ 190 ગ્રામ છે અને નારિયેળને તોડીને એની બ્રાઉન સ્કિન મેં હટાવી નથી, તમે ચાહો તો હટાવી શકો છો। અડધા ઇંચનો એમાં મેં ઝીણો સમારેલો આદુનો ટુકડો ઉમેર્યો છે। 2 નંગ તીખા લીલા લવિંગિયા મરચાં ઉમેર્યા છે। 10 થી 12 લીમડાના પાન ઉમેર્યા છે, મીઠા લીમડાના। અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું। 1 ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું। 1/4 કપ જેટલા શેકેલા સિંગદાણા જેને મેં છોલી લીધા છે એ ઉમેરી દઈશું। ગ્રામમાં આ 30 ગ્રામ છે। 1/4 કપ જેટલા એટલે કે પા કપ જેટલા તાજા લીલા ધાણા ઉમેરીશું જેને મેં બરાબર ધોઈને ઉમેર્યા છે। 1 ચમચી ખાંડ ઉમેરીશું। 1/4 ચમચી એટલે કે 5 ચમચી આપણે સંચળ ઉમેરીશું અને 1 ચમચી જેટલું એટલે કે સ્વાદ મુજબ આપણે એમાં સિંધવ મીઠું ઉમેરવાનું છે। હવે એની અંદર આપણે અડધા નંગ લીંબુનો રસ નીચવી દઈશું। એનાથી આપણી જે ચટણી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। લીંબુના બિયા મેં પહેલાં જ હટાવી દીધા હતા। લીંબુનો રસ નીચવ્યા પછી હવે આપણે એની અંદર ઠંડુ પાણી ઉમેરવાનું છે। તો અહીંયા હું એની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું ઠંડુ પાણી ઉમેરું છું અને બધી જ વસ્તુને બરાબર પીસી લઈશું। તો અહીંયા મેં બધી જ વસ્તુને બરાબર પીસી લીધી છે। એકદમ આપણે એને બારીક નથી પીસવાનું, આ રીતનું સહેજ ઘઘરું રહે એ રીતનું પીસીશું અને હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું। જો તમારે લીંબુના રસની જગ્યાએ એમાં દહીં ઉમેરવું હોય તો તમે 2 ટેબલસ્પૂન દહીં નાખીને પણ આ ચટણીને પીસી શકો છો। અને ચટણી જે છે અહીંયા એકદમ ગાઢી હતી તો મિક્સર જારમાં જ મેં 2 ટેબલસ્પૂન પાણી ઉમેરીને એને પણ ચટણીમાં એડ કરી દીધું છે। બરાબર મિક્સ કરીને હવે આપણે ચટણીની અંદર વઘાર ઉમેરીશું। તો વઘાર કરવા માટે ગેસ ઉપર મેં એક નાનું વઘારિયું ગરમ કરવા મૂક્યું છે। એમાં આપણે 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી સફેદ તલ ઉમેરીશું। 5 થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને તરત જ આ વઘારને આપણે ચટણીમાં એડ કરીને મિક્સ કરી લઈશું। આ આપણી ફરાળી નારિયેળની ચટણી બનીને તૈયાર છે। અહીંયા આ ચટણીને મેં બાઉલમાં સર્વ કરીને લાલ મરચુંથી એને ગાર્નિશ કરી લીધી છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।